હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળાની ગરમીમાં બધાને જ ખાવાની મજા પડી જાય એવું શ્રીખંડ બનાવવાની રેસીપી. માર્કેટ જેવું એકદમ થીક અને ક્રીમી શ્રીખંડ બનાવવા માટે કયું ઇન્ગ્રીડિયન્ટ એડ કરવું અને ક્યારે એડ કરવું એ આગળ વિડીયોમાં જણાવીશ, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમને આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ ટ્રાય એન્ડ ટેસ્ટને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. બિલકુલ માર્કેટમાં મળે એવો શ્રીખંડ બનાવવા માટે આપણે પહેલાં દહીં જમાવીશું. તો તેના માટે આપણે એક મોટું તપેલુંને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું. તપેલામાં આપણે 2 લીટર દૂધ ગાળીને ઉમેરીશું, જેથી કોઈ પણ કચરો હોય એ નીકળી જાય, અને દૂધને આપણે બોઇલ થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે દૂધમાં બોઇલ આવી ગયો છે. તો આપણે ચમચા વડે દૂધને હવે હલાવશું. એકદમ સરસ થીક દહીં બને એના માટે દૂધને ગરમ કરવું એકદમ સારી રીતે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો લગભગ 5 મિનિટ સુધી આપણે દૂધને આ રીતે બોઇલ કરવાનું છે. તો 5 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો દૂધ એકદમ સારી રીતે ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમને બંધ કરશું. દૂધને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દઈશું. તો દૂધમાં તમે આંગળી આ રીતે એડ કરો અને તમે સહન કરી શકો એટલું ગરમ હોવું જોઈએ. તો દૂધને હવે હું એક બીજા તપેલામાં લઈ લઈશ. આ તપેલું બહુ મોટું છે, તો મલાઈ સાથે જ હું દૂધને એડ કરી દઈશ બીજા તપેલામાં. ત્યારબાદ આપણે મેળવણ કરીશું. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન મીડિયમ ખાટું દહીં લીધું છે. બહુ વધારે પડતું ખાટું પણ નથી અને બહુ મોડું પણ નથી. દહીંને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમારી પાસે છાશ હોય તો તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો. ઉનાળો છે તો થોડું ઓછું મેળવણ જોઈશે અને ટાઈમ પણ ઓછો લાગશે. ત્યારબાદ આપણે એક વાડકી લઈશું અને વાડકી વડે દૂધને આપણે આ રીતે હલાવવાનું છે. આ પ્રોસેસ કરવાથી દૂધ એકદમ સરસ મલાઈદાર ઘાટું બનીને તૈયાર થશે. ઉપર ખૂબ જ સરસ જાગ આવી ગયા છે. હવે આપણે કવર કરીને 6 થી 7 કલાક સુધી ગરમ જગ્યાએ રાખી દઈશું. 6 થી 7 કલાક બાદ મેં 1 થી 1.5 કલાક સુધી ફ્રીઝમાં દહીંને રાખી દીધું હતું. તમે જોઈ શકો છો એકદમ સરસ ક્રીમી થીક મલાઈદાર આપણું દહીં બનીને તૈયાર થયું છે. હું તમને વચ્ચેથી આ રીતે લઈને પણ બતાવી દઉં. તો એકદમ સરસ આપણું દહીં બનીને તૈયાર થયું છે. હવે આપણે દહીંને મસ્કો બનાવવા માટે એક ચાળણી લઈશું. એના ઉપર આ રીતે મસ્લિન ક્લોથ લઈ લઈશું અને બધું જ દહીં આપણે આ મસ્લિન ક્લોથમાં લઈ લેવાનું છે. ત્યારબાદ આપણે ચારે સાઈડથી ઉપર લઈ પોટલી વાળીને તૈયાર કરી દઈશું. અને જેટલું પણ પાણી નીકળે એટલું પાણી આપણે કાઢી લેવાનું છે ફ્રીઝમાં મૂકતા પહેલાં. તો આ રીતે પકડી રાખશું 5 મિનિટ. તમે જોઈ શકો છો કે ઓલમોસ્ટ બધું પાણી નીકળી ગયું છે. હવે આપણે પોટલીને આ રીતે ટાઈટ વાળી દેવાની છે અને ઉપરથી કોઈ પણ ભારે વજન આપણે રાખી દઈશું, જેથી પાણી જે છે એ નીકળી જાય અને એકદમ સરસ આપણો મસ્કો બનીને તૈયાર થઈ જાય. તો હું અહીંયા ઉપરથી આ રીતે જે ખાંડની દસ્તો આવે એનો હું ખાંડી રાખી દઉં છું અને આપણે ફ્રીઝમાં મૂકી દઈશું. તો લગભગ 7 થી 8 કલાક બાદ આપણે જોઈ લઈશું. મારી ગળણી થોડી નાની પડતી હતી એટલે મેં આ રીતે ચાયણામાં મૂકી દીધું હતું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો થીક મસ્કો બન્યો છે અને પાણી પણ તમે જોઈ શકો છો સારું એવું નીકળી ગયું છે. 2 થી 3 વાર મેં આટલું પાણી કાઢ્યું હતું. તો હવે આપણે મસ્કાને એક બાઉલમાં લઈ લઈશું. ઉપર વાળેલી પોટલીને આપણે ખોલી લઈશું અને મસ્કાને આપણે કાઢી લઈશું. તો પનીર જેવો જ આપણો એકદમ સરસ થીક મસ્કો બનીને તૈયાર થઈ ગયો છે. હું તમને હાથમાં લઈને પણ બતાવી દઉં. ઘણા બધા લોકો દહીં જમાવતા વખતે મિલ્ક પાવડર એડ કરે છે. બિલકુલ જરૂર નથી મિલ્ક પાવડર એડ કરવાની. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો મસ્કો બનીને તૈયાર થઈ ગયો છે, એ પણ મિલ્ક પાવડર એડ કર્યા વગર. હવે આપણે મસ્કાને આ રીતે મેશ કરી લેવાનો છે. તો એકદમ સરસ થીક તમે જોઈ શકો છો બધું જ પાણી નીકળી ગયું છે, પણ હજુ આ દહીં જ છે. એને હંકડ કહેવામાં આવે છે, પાણી વગરનું દહીં. તો હવે આપણે એને શ્રીખંડ બનાવીશું. તો શ્રીખંડ બનાવવા માટે મસ્કાને આપણે હાથ વડે ફેટવાનો છે, જેથી એકદમ સરસ ચીકણો બને અને ક્રીમી બને. તો આ પ્રોસિજરને આપણે લગભગ 5 થી 7 મિનિટ સુધી કરવાની છે. 5 થી 7 મિનિટ ફેટ્યા બાદ તમે જોઈ શકો છો કે મસ્કો આપણો એકદમ સરસ ફેટ રિલીઝ કરવા લાગ્યો છે અને ચીકણો બનીને તૈયાર થઈ ગયો છે. એનો મતલબ કે આપણું શ્રીખંડ બનવા માટે રેડી છે.
ત્યારબાદ આપણે એમાં 3/4 કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરશું. ગળ્યું તમે જેટલું ખાતા હો એના બેઝ ઉપર ખાંડની ક્વોન્ટિટી પ્લસ માઇનસ કરી શકો છો. ખાંડને મસ્કામાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તમે જેમ જેમ હલાવશો એમ મસ્કો લૂઝ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે મસ્કો આપણો એકદમ સરસ લૂઝ થઈ ગયો છે ખાંડ એડ કરવાથી. તો માર્કેટમાં મળે એવો જ ઘટ બનાવવા માટે આપણે આમાં સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું. તો એ સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ છે મિલ્ક પાવડર. મિલ્ક પાવડર આપણે અહીંયા 2 થી 3 ચમચી ઉમેરીશું. તમને જેટલું ઘટ જોઈતું હોય એના બેઝ ઉપર તમે ઉમેરી શકો છો. હું અહીંયા 2 ટેબલસ્પૂન ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. મિલ્ક પાવડર ઉમેરવાનો બીજો એક બેનિફિટ એ પણ છે કે જો તમારો મસ્કો ખાટો હશે તો એનો ટેસ્ટ પણ બેલેન્સ થઈ જશે. તો આ એકદમ પ્લેન આપણું બેઝ રેડી છે. તમે એમાં કોઈ પણ ફ્લેવર્સ એડ કરી એ પર્ટિક્યુલર ફ્લેવરનું શ્રીખંડ બનાવી શકો છો. હું અહીંયા ફ્રૂટ શ્રીખંડ બનાવી છું એટલા માટે હું ફ્રૂટ્સ એડ કરીશ. તો તમારી પાસે ઘરમાં જે પણ અવેલેબલ ફ્રૂટ્સ હોય એનો તમે યુઝ કરી શકો છો. હું અહીંયા દ્રાક્ષ, ચીકુ અને દાડમના દાણા ઉમેરીશ અને સાથે થોડા ડ્રાય ફ્રૂટ્સ પણ ઉમેરી દઈશ, કાજુ, બદામ, પિસ્તા, અને બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારે એલચી પાવડર ઉમેરવો હોય તો આ સ્ટેજ ઉપર ઉમેરી અને મિક્સ કરવું. મારા ઘરમાં એલચી પાવડર મારા કિડ્સને અને ઇવન મારા હસબન્ડને પણ નથી ભાવતો, તો હું અત્યારે એ એલચી પાવડર એડ નથી કરતી. પણ તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો. તો એકદમ સરસ આપણું માર્કેટમાં મળે એવું જ ક્રીમી અને થીક શ્રીખંડ બનીને તૈયાર છે. હવે આપણે તૈયાર શ્રીખંડને બાઉલમાં અથવા તો ડબ્બામાં કાઢી લઈશું અને ફરીથી ઉપર થોડા ફ્રૂટ્સ વડે ગાર્નિશિંગ કરી લઈશું. કવર કરી ઢાંકણું બંધ કરશું અને ફ્રીઝમાં આપણે 1 થી 1.5 કલાક સુધી ઠંડુ થવા માટે મૂકી દઈશું, જેથી શ્રીખંડ આપણો એકદમ સરસ થીક થઈ જશે. 1.5 થી 2 કલાક થઈ ગઈ છે. હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ થીક આપણો માર્કેટમાં મળે એવો જ શ્રીખંડ બનીને તૈયાર છે. હું તમને સ્પૂન વડે પણ બતાવી દઉં. એકદમ સરસ ક્રીમ થીક આપણો શ્રીખંડ બન્યો છે. તૈયાર શ્રીખંડને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો શ્રીખંડ ઘરે જ બનીને તૈયાર છે. જો તમને આ મારી આપેલી ટિપ્સ અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરજો, અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને સાથે બાજુમાં આપેલો બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો આવા જ નવા વિડીયો જોવા માટે. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.